there. Subscribe to my channel. And also press this bell icon. जोशी सर ना जेसी कृष्ण तमाम मेथड ने काम लागे तेवो वीडियो जेमा आपणे आगमन निगमन पद्धति नो एक सरस मजानो वीडियो बनावेलो छे ते तमे जोई लीधो हशे, न होय तो छेले एंड स्क्रीन मा वीडियो हशे। तो आगमन निगमन पद्धति खूब ज आईएमपी छे, एनो अलग वीडियो बनावेलो छे। त्यार पछीनी आईएमपी जे पद्धति प्रकल्प अने व्याख्यान रहेली छे तो तेना विषे अने बीजी एक निरीक्षित अभ्यास पद्धति अथवा निरीक्षित स्वाध्याय पद्धति आवो पूछे तो ये पण। तो आजे आपणे प्रकल्प व्याख्यान अने निरीक्षित स्वाध्याय पद्धति विषे अथवा निरीक्षित अभ्यास पद्धति विषे वात करवाना छे। तो खूब ज उपयोगी थाय वीडियो, तो बराबर समझी लेजो। एकदम सरल छे, त्रणे त्रण पद्धतिओ अने दरेक मेथड ने कोई ने कोई पद्धति हसे हसे ने हसे ज। तो संपूर्ण वीडियो जोजो झड़पथी, परीक्षा लक्षी वीडियो, वधारे समय न लेता जोशी सरना जय श्री कृष्ण। चालो वीडियो नी शुरुआत करिए। तो पद्धति प्रकल्प पूछे अथवा प्रयोग पद्धति पूछे, बन्नेनो अर्थ एक ज थाय छे, अथवा प्रोजेक्ट पद्धति एवं पूछे तो पण समानार्थी शब्द ज छे। तो कोईपण रीते तमे पूछे तो आपणे कही शकाय के प्रकल्प एटले प्रोजेक्ट, पण अंग्रेजीमां आपणे एने प्रोजेक्ट तरीके ओळखीए छीए। जे आ पद्धतिना मुख्य प्रणेता छे तेने जॉन डुई ने गणी शकाय। अने सौ प्रथम जे किल पेट्रिक अने जॉन डुई छे ई बने प्रकल्प पद्धति साथे जोड़ायेला छे, केम के जॉन डुईए समस्या पद्धतिना आधारे रजू करेली अने किल पेट्रिके के छे तेने अमलमां रजू करेली। तो आपणे जॉन डुईने तमे याद राखजो, अने वधुमां तमारे हाईलाइट करवुं होय तो किल पेट्रिक करी शको। तो जेमां बाळकने स्वभावथी स्वयं प्रेरित प्रवृत्तिने अनुसरनारने छे आवुं माने छे आ पद्धति, जेनी पासे अखूट शक्તિઓનો ભંડાર છે, માટે જોન ડુઈ આધારિત આ પદ્ધતિમાં વર્તમાન શિક્ષણની માંગ ક્રિયા દ્વારા શિક્ષણ રહેલું છે, જેના અંતર્ગત વાસ્તવિક અનુભવોને અનુસરવામાં આવે છે। જે વિદ્યાર્થી સ્વયં પોતાના ધ્યેય તરફ પહોંચવા પ્રવૃત્તિશીલ બનાવતી પદ્ધતિ એટલે પ્રોજેક્ટ અથવા પ્રકલ્પ पद्धति। तो एटलू ज याद रखवानुं के प्रोजेक्ट एटले प्रवृत्ति द्वारा शिक्षण आपवामां आवे ते प्रोजेक्ट अथवा प्रकल्प पद्धति छे। तेनी व्याख्या पण जोई लईए तो विलियम किल पेट्रिके आपेली छे के सामाजिक परिस्थितिमां हेतुपूर्वकनी सहायताथी कार्य करवानी योजना, जे पद्धति एटले प्रोजेक्ट पद्धति आवुं कहे छे विल पेट्रिक। तो बलार्ट अथवा बल्लाल जे मनोवैज्ञानिके शाळामां आयात थयेलो वास्तविक जीवन प्रवृत्तिनो एक नानकडो भाग एटले प्रोजेक्ट, आवुं बल्लाल नामना मनोवैज्ञानिके कह्युं छे। व्याख्या कोई एक ज याद राखवानी छे, जेने तमे हाईलाइट करी शको छो अने एना आधारे तमारे विस्तृत करी देवानुं। तो सरळ व्याख्या कही शकाय स्टीवनसन कहे छे के प्रोजेक्ट एक कुदरती वातावरणमां रहीने थतुं समस्या उकेलनुं कार्य छे। एकदम सरळ छे, प्रोजेक्ट एक कुदरती वातावरणमां रहीने थतुं समस्या उकेलनुं कार्य छे, स्टीवनसन। प्रोजेक्ट पद्धतिना लक्षणो अथवा लाक्षणिकताओ जोई लईए एटले आपणने वधारे ख्याल आवी जाय के स्वाध्याय कार्य पूर्ण थया बाद चर्चा गोठवी। प्रोजेक्ट ए हेतुलक्षी प्रवृत्ति छे, नाट्य होय, संवाद होय, नमूनानी बनावट होय, चार्ट होय, स्थळ होय, मुलाकात होय, व्यक्ति मुलाकात होय, प्रवृत्ति द्वारा जूथमां प्रायोगिक धोरणे सर्जन करवानुं कौशल्य होय छे। प्रोजेक्ट पद्धतिमां हेतु, क्रियाशीलता, वास्तविकता, स्वतंत्रता, अनुभव वगैरेनो समावेश थयो छे, जेमां स्वयंस्फूरित समस्यात्मक परिस्थिति अने सर्जननो आनंद जेवी बाबतो संकळायेल होय छे। टूंकमां आपणे कही शकाय के प्रोजेक्ट पद्धति एटले एवी કે જે પ્રવૃત્તિ સાથે જોડાયેલી પ્રવૃત્તિ। તો પ્રવૃત્તિ છે તે જોડાયેલી ક્રિયા સાથે છે, એટલે આપણે એને ક્રિયા દ્વારા શિક્ષણ એ પણ કહી શકાય, જેમ કે આપણો પ્રજ્ઞા અભિગમ। હવે પ્રોજેક્ટ પદ્ધતિના સોપાન જોઈ લ્યો, તેને તમારે ક્રમમાં યાદ રાખવા પડશે। પ્રથમ સોપાન છે યોગ્ય પરિસ્થિતિનું નિર્માણ કરવું, બીજું વિષય પસંદગી જેમાં કક્ષા અનુરૂપ समय, खर्च वगैरह ने ध्यान में राखी अने वास्तविक जरूरियात माथी उद्भवतो होय
તેવા વિષય વિદ્યાર્થીઓ સાથે ચર્ચા કરી અને ફલશ્રુતિ સ્વરૂપે પસંદ કરવો જોઈએ. એટલે વિષય પસંદગી કેવી થવી જોઈએ તે આ સોપાનમાં લખવાનું છે. ત્રીજું સોપાન આયોજન. તો આયોજનમાં જેમાં હેતુ, ઉપયોગ, અગત્યતા, મૂલ્યો વગેરે માટેનું આયોજન કરવામાં આવે છે, જેમ કે વિષય વસ્તુનું હોય, જૂથ રચનાનું હોય, જૂથ કાર્યનું હોય અને મૂલ્યાંકનનું હોય. ત્યાર પછી ચોથું સોપાન છે અમલ, એટલે કે અમલીકરણ. તો એ જે તમારું કાર્ય છે એનો અમલ કરવાનું રહેલું છે. ત્યાર પછી પાંચમું છે જૂથ અને અહેવાલ લેખન. તો પાંચમા સોપાનમાં જૂથમાં કરેલા કાર્યની વિશેષ સામગ્રી માહિતી, જે આ પાંચમા સોપાનમાં દર્શાવવાની હોય છે. અને છઠ્ઠું અંતિમ સોપાન મૂલ્યાંકન, કે પ્રોજેક્ટ કાર્યની રચના અથવા જે પ્રોજેક્ટ હાથ ધરાયેલો છે તેનું મૂલ્યાંકન ખૂબ જ મહત્ત્વનું રહે છે, જે અંતિમ સોપાનમાં જોડાયેલું છે. હવે મહત્ત્વ કે અગત્યતા કે વિશેષતા કે તમને ખાલી આવું પણ પૂછી શકે કે પ્રોજેક્ટ પદ્ધતિની વિશેષતા દર્શાવો, ઉપયોગિતા દર્શાવો. તો ઉપયોગિતા હોય, મહત્ત્વ હોય તો તમે લખી શકો કે જે ક્રિયા દ્વારા શિક્ષણની પદ્ધતિ છે તો લખી શકાય કે આ પદ્ધતિ અનુભવ પ્રવૃત્તિ ક્રિયા દ્વારા શીખવતી હોવાથી શિક્ષણ રસપ્રદ બને છે. બીજું, દરેક વિદ્યાર્થીઓને પોતાની શક્તિ અને રુચિ મુજબ કાર્ય કરવાની તક મળે છે. ત્રીજું, વિદ્યાર્થી સ્વ પ્રયત્ને સ્વ અધ્યયનથી પોતાની ગતિથી શીખે છે, જેથી ગોખણપટ્ટીને અવકાશ નથી. વિદ્યાર્થી ધીરજ, ખંત, સહકાર, આત્મવિશ્વાસ, શ્રમ ગૌરવ આ વગેરે જેવા ગુણોનો વિકાસ પણ થાય છે, કારણ કે આ પદ્ધતિ ક્રિયા સાથે જોડાયેલી છે. ત્યાર પછી તર્ક, કલ્પના, અનુમાન, ખોજ, સમસ્યા ઉકેલ, નિર્ણય લેવો વગેરે જેવા માનસિક શક્તિના ગુણોનો પણ વિકાસ આ પદ્ધતિ સાથે જોડાયેલો છે. તો આમ આ પદ્ધતિના સંદર્ભમાં તમને અગત્યતા વિશેષતા પૂછે તો તમે લખી શકો. મર્યાદા હોય તો આપણે સમયની દ્રષ્ટિએ ખર્ચાળ છે, આર્થિક દ્રષ્ટિએ ખર્ચાળ છે, પણ આપણા માટે ઉપયોગી પરીક્ષા લક્ષી અગત્યતા મહત્વ પૂછી શકે, મર્યાદા બહુ સંભાવના ઓછી છે. ત્યાર પછીની મહત્વની વ્યાખ્યાન. વ્યાખ્યાનને આપણે પ્રવચન તરીકે પણ પૂછે, કથન તરીકે પૂછે, તો તમામ બાબત એક જ વસ્તુ છે. તો પ્રવચન કયો, વ્યાખ્યાન કયો કે કથન કયો, તો આ પદ્ધતિ એટલે પ્રાચીન સમયની ઋષિ મુનિથી અત્યાર સુધી ચાલી આવતી આ પદ્ધતિ છે. વિષય વસ્તુને વ્યાખ્યાન સ્વરૂપે રજૂ કરવાની પદ્ધતિ એટલે વ્યાખ્યાન પદ્ધતિ. શિક્ષક વિષય વસ્તુને મગજમાં યાદ રાખી લઈ વર્ગમાં તેની રજૂઆત કરે છે. વ્યાખ્યાનમાં સ્પષ્ટીકરણ ઉપર વિશેષ ભાર મુકાય છે. વ્યાખ્યાન પદ્ધતિમાં વિષય વસ્તુના સ્પષ્ટીકરણ ઉપરાંત ઉદાહરણ સાથે યોગ્ય શબ્દનો ઉપયોગ કરી સચોટ અને તાર્કિક રૂપે પ્રવચન કે કથન કરે ત્યારે વ્યાખ્યાન પદ્ધતિથી શિક્ષણ કાર્ય થાય છે તેમ કહેવાય. આ પદ્ધતિ સૌથી પ્રાચીન છે, તેને કથન કે પ્રવચન પદ્ધતિ પણ કહેવાય છે, જેમાં શિક્ષક રજૂઆત કરે છે અને વિદ્યાર્થીઓ શ્રવણ કરે છે. વિદ્યાર્થીને પોતાની વાત રજૂ કરવાની તક મળતી નથી, એટલે કહી શકાય કે આ શિક્ષક કેન્દ્રિત પદ્ધતિ છે. કથનને પોતાની નોંધપોથીમાં વિદ્યાર્થી લખતા જાય છે તો કેટલાક નિષ્ક્રિયતા દાખવે છે. વ્યાખ્યાન પદ્ધતિ એક શિક્ષણશાસ્ત્ર પદ્ધતિ છે. આ પદ્ધતિ કાળજીપૂર્વક આયોજિત કરેલું ભાષણ જેમાં ઔપચારિક રીતે રજૂ કરવામાં આવે છે, એ જેમાં પ્રત્યક્ષ હાજરી ઔપચારિક એટલે આવું જેમ્સ MBA કહેલું છે કે વ્યાખ્યાન પદ્ધતિ એક શિક્ષણશાસ્ત્ર પદ્ધતિ છે. આ પદ્ધતિમાં કાળજીપૂર્વક આયોજિત કરેલું ભાષણ ઔપચારિક રીતે રજૂ કરવામાં આવે છે, આવું જેમ્સ MBA કહ્યું છે. તમને કદાચ વ્યાખ્યા સ્વરૂપે પૂછે 2 માર્કમાં તો તમે લખી શકો. એટલે ખ્યાલ આવી ગયો, શિક્ષક કેન્દ્રીય, એક કેન્દ્રીય, શિક્ષક બોલે છે, વિદ્યાર્થીઓ સાંભળે છે, અત્યારે જે હું બોલું છું તમે સાંભળો છો, આ પણ એક વ્યાખ્યા પદ્ધતિ કહી શકાય. મોટાભાગની સ્કૂલોમાં જે ચાલતી પદ્ધતિ છે એ વ્યાખ્યાન પદ્ધતિ છે. શા માટે ચાલે છે તો એના મહત્વમાં આપણે જોઈ લઈએ. તો મહત્વ, વિશેષતા કે ઉપયોગિતા પૂછે તો વિષય વસ્તુની માહિતી તૈયાર કરી રજૂઆત
कार्य करवाथी सरल बने छे। जो मैं विषय वस्तु तैयार करी छे एकदम सरल बने छे। अभ्यासक्रम में बिनजरूरी मुद्दाओं ने काढ़ी नखाई छे। अत्यारे परीक्षा लक्ष्य हूँ वीडियो बनावु छु तो बीजी बातों हूँ वधारानी करतो नथी, कारण के अभ्यासक्रम ना संदर्भ में अपने समय पूरो करवानो होय तो ए कथन पद्धति में थई शके छे। त्यार पछी विद्यार्थियों की क्षमताओं पूर्व ज्ञान तेमज जरूरियात ने ध्यान में राखी व्याख्यान ने अमल में मूकी शकाय छे। विद्यार्थियों श्रवण कौशल्य विकसावी शकाय छे। शिक्षक ने भणावानो आत्मसंतोष थाय छे। विशेष साधनों की भाग्ये ज जरूर पड़े छे, कारण के सतत शिक्षके बोलवानु होय छे, बीजू कशुज होतुं नथी। लांबो अभ्यासक्रम समयसर पूरो थई जाय छे। विद्यार्थियोमां उमदा अभिव्यक्तिनी टेव विकसे छे। तो आ एनी विशेषता अगत्यता अने महत्व। हवे आपणे जे जोवानी छे ते वात करीए निरीक्षित अभ्यास पद्धति। तो निरीक्षित अभ्यास पद्धति ना अंतर्गत आपणे एना प्रणेता एनी साल तो याद राखीए तो ईस्वी सन 1916 मां अमेरिकानी सिनसिनाटी युनिवर्सिटीना अध्यापक ए एल होविक वेस्टे आपी हती। तो तमारे आ याद राखवू पड़शे के निरीक्षित अभ्यास पद्धतिना प्रणेता अमेरिकानी सिनसिनाटी युनिवर्सिटीना प्रोफेसर ए एल होविक वेस्ट हता। आजना युगमां विषय केन्द्रीय अने शिक्षक केन्द्रीय पद्धतिना स्थाने अध्येता केन्द्रीय पद्धतिने जरूरियात छे, कारण के ज्ञान कूदके ने भूसके वधी रह्युं छे। આમ આ પરિસ્થિતિમાં શિક્ષક વર્ગમાં બધું ભણાવે છે તેમ માનવું ભૂલ ભરેલું છે। આ માટે વિદ્યાર્થી જાતે શીખી શકે તેવી પદ્ધતિની હિમાયત થઈ છે, જે આપણી જે આ પદ્ધતિ કંઈક અંશે વિદ્યાર્થી કેન્દ્રી બની રહે છે। તો પ્રસ્તાવનામાં તમારે પ્રોજેક્ટમાં પણ લખી શકો, આજ પ્રસ્તાવના છે તે તમે નિશ્ચિત અભ્યાસમાં પણ લખી શકો। તો પ્રસ્તાવના સ્વરૂપે આટલું લખી અને નિરીક્ષિત અભ્યાસ પદ્ધતિની એક વ્યાખ્યા છે કે નિરીક્ષિત અભ્યાસ પદ્ધતિમાં વિદ્યાર્થી તેમના વર્ગખંડમાં વ્યક્તિગત રીતે શીખવવાનો પ્રયાસ કરે છે અને શિક્ષક હરપળે તેમને મદદ કરવા તૈયાર રહે છે, જેને વ્યાખ્યા આપનાર એલકોન એન્ડ કિન્ડર રહેલા છે। તો સમજી લેવાનું કે નિરીક્ષિત અભ્યાસ પદ્ધતિમાં વિદ્યાર્થીઓ તેમના વર્ગખંડમાં વ્યક્તિગત રીતે શીખવવાનો પ્રયાસ કરે છે અને શિક્ષક હર પડે તેમને મદદ કરવા તૈયાર રહે છે। એટલે ખ્યાલ આવી ગયો કે નિરીક્ષિત અભ્યાસ પદ્ધતિ એટલે કેવી છે, કે જેમાં એકને પ્રોજેક્ટ આપી દેવાનો હોય અથવા સ્વાધ્યાય આપી દેવાનું હોય અને શિક્ષક સતત મોનિટરિંગ કરતા હોય છે, અટકે ત્યાં માર્ગદર્શન પણ આપે છે। નિરીક્ષિત અભ્યાસ પદ્ધતિમાં શિક્ષક વિદ્યાર્થીઓનું વર્ગખંડમાં પુસ્તકાલયમાં સમૂહ નિરીક્ષણ કરે છે। વિદ્યાર્થીઓ તેમને સોંપાયેલા એકમનો અભ્યાસ કરે છે અને જ્યારે મુશ્કેલી અનુભવે ત્યારે શિક્ષક મદદ કરવા તૈયાર રહે છે। આવું વ્યાખ્યા અથવા આવું કહેનાર ડીઆર દરજી છે। આમ ટૂંકમાં આ પદ્ધતિમાં અધ્યેતા જે કંઈ શીખે તે પ્રવૃત્તિ દ્વારા શીખે, જે કંઈ શીખે તે સ્વપ્રયાસે શીખે છે, તેમજ સ્વગતિએ અને જ્યારે માર્ગદર્શનની જરૂર પડે ત્યારે શિક્ષક માર્ગદર્શન આપે છે, જેમાં શિક્ષકનું ઓછામાં ઓછું નિરીક્ષણ અને વધુમાં વધુ માર્ગદર્શન રહે છે, જેમાં શિક્ષક દરેક વિદ્યાર્થીને વ્યક્તિગત માર્ગદર્શન આપે છે। તો આમ નિરીક્ષિત અભ્યાસ પદ્ધતિ ચોક્કસ સોપાનોને પણ અનુસરે છે, તો તેના સોપાનો તમારે પ્રોજેક્ટ પદ્ધતિની જેમ યાદ રાખવા પડશે। પ્રથમ સોપાન આયોજન અને તૈયારી, જેમાં આ સોપાન દરમિયાન શિક્ષકે સ્વાધ્યાય પત્રકો તૈયાર કરી અને છપાવી લેવાના હોય છે। બીજું સોપાન કાર્ય પદ્ધતિ, તો આ સોપાનમાં સ્વાધ્યાય આપતા પહેલા વિદ્યાર્થીઓને સ્વાધ્યાય કાર્ય માટે જરૂરી સૂચના આપવા તેમજ જરૂર પડે તો માર્ગદર્શન પણ આપવાનું હોય છે। ત્યાર પછીનું સોપાન છે મૂલ્યાંકન, તો આ સોપાનમાં સ્વાધ્યાયની રચનાના હેતુઓ સિદ્ધ થયા છે કે નહીં, કેટલા અંશે હેતુઓ સિદ્ધ થયા છે તેની ચકાસણીનું કાર્ય, જેમ કે મૌખિક પરીક્ષા કે સ્વાધ્યાય કાર્યનું નિરીક્ષણ દ્વારા કરી શકાય છે। તો આ રીતે જોઈ શકાય છે કે આયોજન અને તૈયારી, કાર્ય પદ્ધતિ અને મૂલ્યાંકન રહેલું છે। હવે આપણે
निरीक्षित स्वाध्याय अथवा निरीक्षित अभ्यास पद्धति नु महत्व। तो अगत्यता, विशेषता, उपयोगिता के महत्व पूछे तो स्वाध्याय द्वारा वर्गना बधा विद्यार्थी ने सक्रिय राखी शकाय छे। दाखला तरीके राखड़ी स्पर्धा बराबर छे। स्वाध्याय में दरेक विद्यार्थी ने एक सरखी तक मळे छे कारण के पोतानी जाते वर्क करवानुं होय छे। विद्यार्थी क्रिया द्वारा शिक्षण मेळवी शके। दरेक विद्यार्थी अध्ययन हकनुं रक्षण थाय छे। धीमे धीमे एवी परिस्थिति बने के विद्यार्थी सक्रिय बने छे। विद्यार्थियों में रहेली लघुता ग्रंथि दूर थाय छे। मर्यादा में समय, खर्च, शैक्षणिक साधनों अभाव, आर्थिक स्थिति नबड़ी, आ तमाम मर्यादाओ दरेक तमे पद्धति में आ चार पांच मुद्दाओ आवी शके छे। तो आ रीते आपणे जे पद्धतिना संदर्भ में बात करी तो तेमां आपणे आगमन निगमनो टॉपिक पण लई लीधो छे। छता तमे जोई शको छो बन्ने वच्चेनो तफावत पण पूछी शके। तो तफावत आपणे सरस मजानी पद्धति तमे समजेला छो એટલે સરળતાથી લખી શકશો। તો તમે ખાલી જોઈ શકો છો કે આગમન એટલે ઉદાહરણ પરથી નિયમ તરફ અને નિગમન એટલે નિયમ પરથી ઉદાહરણ તરફ। તો આગમન એટલે વિશિષ્ટ પરથી સામાન્ય તરફ, તો નિગમન એટલે સામાન્યથી વિશિષ્ટ તરફ। આગમન એટલે વૈજ્ઞાનિક પદ્ધતિ, નિગમન એટલે વૈજ્ઞાનિક નથી। આગમન પદ્ધતિમાં સ્થૂળ તરફથી સૂક્ષ્મ તરફ, નિગમનમાં સૂક્ષ્મથી સ્થૂળ તરફ। સમયની દ્રષ્ટિએ વધુ સમય માગી લે છે, સમયની દ્રષ્ટિએ સમયનો બચાવ કરે છે। આગમનમાં મૂર્ત તરફથી અમૂર્ત તરફ, નિગમનમાં અમૂર્ત તરફથી મૂર્ત તરફ। જ્ઞાન પ્રાપ્તિમાં દ્રઢીકરણ થાય છે, જ્યારે જ્ઞાન પ્રાપ્તિમાં દ્રઢીકરણ થતું નથી પણ